હેલો ફ્રેન્ડ, શર્માબેન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે તાંબાના વાસણ, તાંબાના પિત્તળના કોસાના કોઈ પણ સાફ કરી શકાય એ વિશે તમને માહિતી આપીશ થોડી. તો તાંબાના વાસણ જૂના સાવ નવા જેવા થઈ જાય એ રીતના હું તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, ખાટું દહીં પડ્યું હોય ને તો ઉપયોગમાં લેવાય છે. તો દહીં સાથે આ મીઠું મિક્સ કરીને પણ તમે કરી શકો છો. અને આ મેં લાસ્ટ વિડીયોમાં મેં બતાવ્યું હતું કે મેં ખારી સિંગ બનાવી હતી ને, એ મીઠામાં પણ તમે કરી શકો દહીં નાખીને, તો મીઠું વેસ્ટ ના જાય અને કામ ન આવે. તો હવે આનાથી આપણે કરીશું, એટલે હું સાઈડમાં રાખી દઈશ. આમાં જેટલું પ્રમાણ નાખવાનું આમ મિક્સ થાય એટલું આ રીતના 5 જ મિનિટમાં લોટ કંઈ પણ તાંબાનું કશું હોય તો થઈ જાય છે. તમે જોઈ શકો છો આ વાસણ જો અંદરથી કેવું છે, આ કેવું છે, તમે પછી 5 મિનિટ પછી જોઈ શકશો. તો આપણે આ રીતના કરી દઈશું. આમ કર્યા પછી 5 મિનિટ રાખી દેવાનું, એટલે એનાથી થઈ જશે. કંઈ જ કરવાનું નથી, ખાલી સાદું આ લોકલ મીઠું છે. લોકલ મીઠુંમાં ખાટું દહીં પડ્યું હોય, ઘણી વાર આપણે ખાટું થઈ જતું હોય છે, તો ત્યારે કામમાં આવી જાય કે સાફ થઈ જાય ને દહીં ઠેકાણ પર બેઠા. અને આ તો મેં લાસ્ટ વિડીયોમાં બતાવ્યું હતું ને, સિંગ બનાવી હતી ખારી, એ ચાળેલું મીઠું પડ્યું હતું, એ મેં ઉપયોગમાં લઈ લીધું છે. હવે ઓછું લાગે છે તો આ પણ થોડું લઈશું અને થોડું દહીં લઈશું, મિક્સ કરીશું. આ મિક્સ કરીને આમાં નાખી દેવાનું. 5 મિનિટ પછી તમે જોશો ને તો નવા જેવું લાગશે તમને. જરાય ટાઈમ વેસ્ટ નહીં થાય કઈ છે. આ રીતના 5 મિનિટ રાખવાનું છે. હું તમને 5 મિનિટ રહીને બતાવીશ કે કેવી રીતના થાય છે. તમે જોઈ શકો છો 5 મિનિટ પછી જે લોટાનો કલર કેટલો ચેન્જ થઈ ગયો, જો એકદમ અંદરથી જો એકદમ નવા જેવું થઈ ગયા. હવે આપણે ચોખ્ખા પાણીથી ધોઈ નાખીશું. નવા જેવું થઈ ગયું ને, થઈ ગયા.
ફ્રેન્ડ્સ. જો કે ફાઇન થઈ ગયા, નવા જેવા. આ રીતના તમે જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. 5 મિનિટ પછી તમને મેં ઘસતા બતાવ્યો હતો ને વિડીયો, તમે જોઈ શકો છો. ને સાફ કરીને મેં કોરો કરી દીધો, એકદમ નવા જેવા થઈ ગયા ને લોટો ને બધું. તો તમે શ્યોર કરજો ફ્રેન્ડ્સ. 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે વસ્તુ. આ રીતના આપણે પૂજામાં પણ મૂકીએ તો આપણને આમ પૂજા કરવાની મજા, ભગવાન પોતે પણ ખુશ થઈ જાય. તો તમે જરૂર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.